ભાવનગર શહેરનો જીવાદોરી સમાન ડેમ એટલે શેત્રુંજી ડેમ કહેવામાં આવે છે, ત્યારે શેત્રુંજી ડેમ છલક સપાટી ઉપર પહોંચીને ઓવરફ્લો થઈ ચૂક્યો છે। શેત્રુંજી ડેમમાં ઉપરવાસમાં થયેલા ભારે વરસાદને પગલે ભારે પાણીની આવક રહી હતી, જેને પગલે શેત્રુંજી ડેમ ઓવરફ્લો થતાં સિંચાઈ વિભાગ દ્વારા 20 જેટલા દરવાજા 1 ફૂટ ખોલવામાં આવ્યા હતા। ત્યારે નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા છે, જેમાં તળાજાના 12 સહિત કુલ 17 જેટલા ગામોને નદી કાંઠેથી દૂર રહેવા માટે સૂચના અપાઈ છે।